મારી મોટી દીકરીને જ્યારે એસિડિટીનો પ્રોબ્લેમ થયો ને એટલે ત્યારે ઘણાએ મને એવું સજેસ્ટ કર્યું કે જેઠી મધનું લાકડું હોય ને તે પાણીમાં પલાળી અને પીવડાવો ને તો એસિડિટી છે ને જડ મૂળથી જતી રહે. પ્રયોગ તો બરાબર લાગ્યો મને, પરંતુ બાળકોને રોજ કરાવો એટલે અઘરો જ પડે. તો પછી મને એમ થયું કે મારે એને કઈ રીતે પીવડાવવું. તો મેં એક વિચાર કર્યો કે મુખવાસ એવી વસ્તુ છે જે હાલતા ચાલતા ઘરમાં બધા ખાતા હોય અને ભાવે. તો મેં જેઠી મધનો ઉપયોગ કરી અને મુખવાસ બનાવ્યો. તેમાં બીજી થોડી ઠંડી વસ્તુ વાપરી. તમે નહીં માનો એટલો સરસ મુખવાસ બન્યો ને કે એના સિવાય એ તો ખાય જ છે, પણ એના સિવાય બધા હાલતા ચાલતા ઘરમાં ખાય છે. એ બાને જેઠી મધના ફાયદા પણ મળે છે અને એસિડિટી માટે ખૂબ જ ઉપયોગી આ મુખવાસ છે. તો આજે એ જ રીત હું તમારી સાથે શેર કરું છું. એસિડિટી માટે રામબાણ કહેવાતી ખાસ અલગ સામગ્રી આ મુખવાસમાં છેલ્લે ઉમેરશું. પણ એ પહેલાં એસિડિટીનો આ મુખવાસ બનાવવા માટે સૌથી પહેલાં અડધો કપ અળસી લઈએ. એન્ટીઓક્સિડન્ટ તત્વ, પ્રોટીન, વિટામિન B6 થી ભરપૂર અળસી છે ને તે રોજ 1 ચમચી ખાવાથી ડાયાબિટીસ માટે, હૃદય રોગો માટે અને કેન્સર માટે ઉત્તમ સાબિત થાય છે. સાથે જ ફાઇબરનું પ્રમાણ વધારે હોવાથી શરીરમાં રહેલો કચરો અને એસિડનું પ્રમાણ દૂર કરે છે. તેમાં 1 ટીસ્પૂન મીઠું અને અડધા લીંબુનો રસ નીચોવી દઈએ. બધું હાથ વડે મિક્સ કરી અળસીના દાણે દાણો મીઠું અને લીંબુ ચડી જઈને એ રીતે ચલાવતું જવાનું છે, જેથી મુખવાસ ખાવામાં એકદમ ટેસ્ટી બને. બધું વ્યવસ્થિત મિક્સ થઈ ગયા પછી ડીશમાં જ આ રીતે અળસી છે તે ફેલાવી દઈ અને ડીશ સાઈડમાં રાખીએ. એ જ રીતે પોણો કપ વરિયાળી લઈશું. એસિડિટી માટે ઉત્તમ કહેવાતી વરિયાળી પેટની તજા ગરમી અને વર્ષો જૂની શરીરની ગરમી દૂર કરી તેને પણ ડીશમાં કાઢ્યા પછી તેમાં અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. ત્યાર પછી હાથ વડે બધું મિક્સ કરશું, જેથી હળદર, મીઠું, લીંબુ વરિયાળીમાં એકદમ સરસ ચડી જાય અને સુકાયા પછી પણ આ વરિયાળીનો કલર એવો સરસ લીલો જળવાઈ રહે. હવે આ ડીશને સાઈડમાં રાખીએ અને ત્યાર પછી લઈએ 1/4 કપ મગજ સીડ્સ એટલે કે મગજતરીના બી. મગજતરીના બીજ છે ને તે ઇમ્યુનિટી બૂસ્ટર કહેવાય છે. તે બ્લડ પ્રેશર અને સ્ટ્રેસ ઘટાડનાર તથા વાળ, નખ, આંખ માટે ખૂબ જ ઉપકારક અને એસિડિટીને જડમૂળથી દૂર કરનાર છે. ડીશમાં આ કાઢી લીધા પછી મગજતરીના બીજમાં અડધી ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન પાણી ઉમેરી હાથ વડે બધું મિક્સ કરવાનું છે, જેથી બધા બીજમાં મીઠું એક સરખું ભળી જાય. અહીં લીંબુ ઉમેરવાની કોઈ જરૂર નથી. હવે આ ત્રણેય વસ્તુને 4 થી 5 કલાક સુકાવા માટે ઘરમાં પંખા નીચે રાખી દેવાનું છે. આશરે 5 કલાક પછી અહીં જોતા જુઓ અળસીના બીજમાં મસાલો ચડી અને કોરા થઈ ગયા છે. એ જ રીતે વરિયાળી પણ મસાલો ચડી કોરી થઈ ગઈ છે અને મગજતરીના બીમાં પણ મસાલો સરસ ચડી ગયો છે અને એકદમ સુકાઈ ગયા છે. એસિડિટી માટે આ ખાસ મુખવાસ બનાવવા માટે વધારે બીજી 2 વસ્તુ લેશું, જેમાં પહેલું છે ચણોઠીના પાન, જે સરૈયાની દુકાને સહેલાઈથી મળી જાય છે. તેના ફાયદા હું તમને પછી કહું. એ પહેલાં સાથે લઈશું જેઠી મધ, જે સરૈયાની દુકાને આવા ટુકડામાં મળે છે. શરીરમાં ગમે તેવી હેવી એસિડિટી હોય ને જેઠી મધના ટુકડાને 1 રાત માટે 1 ગ્લાસ પાણીમાં ઉમેરી અને પલાળી બીજા દિવસે સવારે એ પાણી પીઓ ને તો આ રીતે નિયમિત 1 મહિનો કરવાથી ગમે તેવી એસિડિટી છે ને તે જડમૂળથી દૂર થાય છે. પણ જો આ પ્રયોગ ના કરી શકતા હોય ને તો તેના માટે આજે આપણે ખાસ આ જેઠી મધનો ઉપયોગ કરી મુખવાસ બનાવવાના છીએ, જે અલગ જ રીતે તેનો ઉપયોગ કરશું. તો મુખવાસ બનાવવાની શરૂઆત ગેસની લો ફ્લેમ પર કઢાઈની અંદર સૌથી પહેલાં ડ્રાય થયેલી અળસીના બીજ ઉમેરી દઈશું. તેને લો ફ્લેમ પર જ સતત મિક્સ કરતા જઈ અને શેકવાના છે. વજન નિયંત્રણ અને બ્લડ પ્રેશર માટે ખૂબ જ ઉત્તમ કહેવાતી આ અળસીમાં આપણે હળદર, મીઠું અને લીંબુનો રસ ચડાવ્યો છે, જેથી સ્વાદમાં આ મુખવાસ છે ને તે બહુ જ સરસ લાગે છે. પરંતુ આજે આ મુખવાસ એસિડિટી માટે બનાવીએ છીએ, એટલે માત્ર અળસીનો ઉપયોગ ના કરતા તેની સાથે તેટલી જ વરિયાળી લેવી પણ એટલું જ જરૂરી છે. લગભગ 3 થી 4 મિનિટ મિક્સ કરતા હવે અળસી ચલાવવામાં વજનમાં એકદમ હળવી લાગશે. તેનો મતલબ કે આ અળસી બરાબર શેકાઈ ગઈ છે. તો તેને હવે ગેસ પરથી ઉતારી એક પોળા બાઉલમાં કાઢી લેવાની છે અને આ શેકાયેલી અળસીને ઠંડી થવા દઈએ. એ જ રીતે ફરી એ જ કઢાઈની અંદર મસાલો ચડાવેલી વરિયાળી છે ને તેને પણ ઉમેરી દઈ અને શેકવાની છે. વરિયાળીને શેકાતા થોડો વધારે સમય થશે, પરંતુ ગેસની ફ્લેમ લો જ રાખતા શેકવાની, જેથી તેનો લીલો કલર છે ને તે એવો સરસ જળવાઈ રહે. લગભગ 3 થી 4 મિનિટ શેકાયા પછી શેકાવાની એકદમ સરસ સુગંધ સાથે વરિયાળી સરસ શેકાઈ ગઈ છે અને કલર પણ એવો જ લીલો રહ્યો છે અને વજનમાં પણ હળવી લાગી રહી છે. તો હવે આ વરિયાળીને ગેસ પરથી નીચે ઉતારી અળસીની સાથે જ ઉમેરી દેવાની છે.
અને તેને પણ ઠંડી થવા દઈએ. હવે એ જ ગરમ કઢાઈમાં મીઠું ચડાવેલા મગજતરીના બીજ છે ને તે ઉમેરશું. મગજતરીના બીને શેકાતા જરા પણ સમય નથી થતો. શેકાયા પછી મગજતરીના બીજ છે ને તે લગભગ 1 થી 1.5 મિનિટમાં સાવ હળવા થઈ અને ઉડવા લાગે તેવા થઈ જશે. બીજનો કલર ચેન્જ થાય ને એ પહેલા જ આ શેકાયેલા બીજને કઢાઈમાંથી ઉતારી અને શેકેલા અળસી અને વરિયાળી સાથે ઉમેરી દેવાના. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, પણ કઢાઈ તો છે ને ગરમ છે, તો આ ગરમ કઢાઈને ગેસ પર રાખી તેમાં 25 ગ્રામ ચણોઠીના પાન ઉમેરી અને શેકવાના છે. ગેસ બંધ છે પણ કઢાઈ ગરમ હોવાથી માત્ર સહેજ જ એવા આ પાન શેકાશે, જેથી તેનો કલર એવો સરસ જળવાઈ રહેશે અને ક્રિસ્પી કડક થઈ જશે અને તેમાંથી ભેજનું પ્રમાણ સાવ દૂર થઈ જશે. એસિડિટી અને મોંમાં ચાંદામાં તુરંત જ રાહત આપનાર ચણોઠીના આ પાન છે ને તે ગળામાં અવાજ બેસી જતો હોય ને તો તેના માટે ખૂબ જ સારા છે. અડધી મિનિટમાં ચણોઠીના પાન છે ને તે કઢાઈમાં શેકાઈ ગયા છે, તો તેને કઢાઈમાંથી કાઢી અળસી, વરિયાળી અને મગજતરી શેકેલા છે ને તેની સાથે ઉમેરી દેવાના. હજી આ મુખવાસ બન્યો નથી, તેમાં હજી એસિડિટી માટેનો એક ખાસ ઇન્ગ્રેડિયન્ટ જેઠી મધ, જે આપણે કઈ રીતે વાપરીએ છીએ ને તે જોશું. આ બધી વસ્તુમાંથી વરાળ નીકળી જાય ને ત્યાં સુધી સાવ ઠંડા થવા દેવાના છે. આશરે અડધી કલાક પછી હાથ વડે મિક્સ કરતા જુઓ, અહીં શેકેલા બધા મસાલા છે ને સાવ ઠંડા થઈ ગયા છે, અંદર ક્યાંય પણ વરાળ પણ નથી. આ બધું જ મિક્સ કર્યા પછી જેઠી મધનો ઉપયોગ કરવાનો છે, પણ જેઠી મધ તો આવા લાકડા સ્વરૂપમાં મળે છે, તો તેનો ઉપયોગ ડાયરેક્ટ નથી કરવાનો. તેના બદલે જેઠી મધનો પાવડર છે ને જે સરૈયાની દુકાને ઇઝીલી મળી જાય છે, અહીં 1 ચમચી આ પાવડર લઈ અને શેકેલી અળસી, વરિયાળી અને મગજતરીના બી અને ચણોઠીના પાનમાં ઉમેરી દેવાનો છે અને હાથ વડે જ આવી રીતે મિક્સ કરી દેવાનું. એસિડિટી માટે રામબાણ કહેવાતો જેઠી મધનો પાવડર આ રીતે મુખવાસમાં મિક્સ કરી દો ને, કારણ કે જેઠી મધનો પાવડર છે ને તે સ્વાદમાં એકદમ મીઠો હોય છે, જેથી તે મુખવાસને એકદમ સ્વાદિષ્ટ બનાવી નાખે છે અને નાના મોટા કોઈ પણને આ મુખવાસ 1 ચમચી ખાશે ને તો ભાવશે જ અને ખ્યાલ પણ નહીં આવે કે આની અંદર તો આયુર્વેદિક ઓસડિયું જેઠી મધ વાપરેલું છે. 1 ચમચી ચાખી અને વારે વારે ખાવાનું મન થાય અને ખાઈને તો પણ મન નહીં ભરાય અને આનું કંઈ નુકસાન તો છે જ નહીં, ફાયદા જ ફાયદા છે. તો જો ઘરમાં વારંવાર કોઈને એસિડિટી થતી હોય અથવા તો પરમેનન્ટ એસિડિટીની તકલીફ હોય ને તો બીજું બધું કરવાની સાથે આ રીતે એસિડિટી માટેનો આ ખાસ મુખવાસ બનાવી અને રાખી દો ને તો હસતા રમતા ખાતા એસિડિટીની તકલીફ દૂર થઈ જશે. તો એસિડિટી માટેનો ખૂબ જ ઉપયોગી જેઠી મધનો આ મુખવાસની રેસીપી તમને કેવી લાગી? હું તો કહીશ કે તમે આ રેગ્યુલર બનાવી અને ઘરમાં રાખો અને તેના ફાયદા મેળવો. સાથે જો આ રેસીપી ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. સાથે જ અમારી કિચન સિરીઝ વોટ્સએપ ચેનલ પણ છે, તેને ફોલો કરવાનું પણ બિલકુલ ના ભૂલતા. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.